સ્વાગત છે આપનું વિરામ બાદ ક્લોઝિંગ બેલની અંદર. અને જુઓ અત્યારે આપણને માર્કેટની અંદર એ જ સ્તરે કારોબાર જોવા મળી રહ્યો છે કે જ્યાં આગળ જો અત્યારે 21,600ના સ્તર ખાસ તૂટતા દેખાયા છે અને અત્યારે ત્યાંથી થોડો ઘટાડો હવે એક્સટેન્ડ થઈ રહ્યો છે. બેંક નિફ્ટી પણ અહીંયા હવે 46,000ની આજુબાજુ આપણને આવતા જોવા મળ્યું છે અને મિડકેપમાં પણ આપણને થોડું દબાણ ઉપરના સ્તરેથી આવ્યું છે, એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખીશું. પરંતુ મયુરેશજી, આજે કોટક મહિન્દ્રા બેંકના રિઝલ્ટ આવ્યા અને જુઓ ઘણા મોરચા પરિણામ અહીંયાથી આપણને સારા રહેતા જોવા મળ્યા છે. એનઆઈએમ અહીંયા જે આશા હતી એનાથી આપણને વધારો દેખાયો, જો કે ક્રેડિટ ગ્રોથ અહીંયાથી થોડો જે અપેક્ષા હતો એનાથી ઓછો દેખાઈ રહ્યો છે. છતાં પણ આજે આ બેંકની અંદર થોડી આપણને ખરીદદારી જોવા મળી રહી છે. રાધર દેન શોર્ટ કવરિંગ નીચેથી ખાસ એવા આજે આની અંદર આવ્યા છે ફ્યુચર સાઇડ પર. કઈ રીતે અત્યારે બેંકના રિઝલ્ટને આપ જોઈ રહ્યા છો અને ઓવરઓલ અત્યાર સુધી જે લાર્જી બેંકની અંદર એચડીએફસીના રિઝલ્ટ આવ્યા, ઇન્ડસઇન્ડના આવ્યા, કોટકના આવ્યા, કઈ રીતે હવે બેન્કિંગ સેક્ટરની અહીંયાથી આપણે અપ્રોચ કરવું જોઈએ? નહીં, સ્ટેબલ સેટ ઓફ નંબર્સ હતા અને મારી હિસાબે આઈ થિંક ફોર ધ સિસ્ટમ એઝ અ હોલ જે ડિપોઝિટ મોબિલાઇઝેશન છે, સ્પેસિફિકલી લાર્જર બેંક્સને, આ એક ઇમ્પોર્ટન્ટ મુદ્દો રહેવાનો છે. અને ક્યાં ને ક્યાં આઈ થિંક વિથ ડિપોઝિટ મોબિલાઇઝેશન, ઇફ બેંક્સ ગેટ અ લિટલ બિટ મોર અગ્રેસિવ, એ નિમ્સ અને સ્પ્રેડ્સ ઉપર પ્લે આઉટ થશે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક એક કોરોલરી ઇફેક્ટ ડેફિનેટલી જોવા મળશે ઇન ટર્મ્સ ઓફ હાઉ નિમ્સ વિલ પ્લે આઉટ. પણ એના વ્યતિરિક્ત તમે જોશો કે જે એડવાન્સીસ ગ્રોથ છે, આઈ થિંક દેટ ઇઝ સ્ટીલ હેપનિંગ એટ અ રીઝનેબલ પેસ. ક્યાં ને ક્યાં આઈ થિંક જે એસેટ ક્વોલિટી છે એમાં સ્ટેબિલિટી જોવા મળી છે. અને આટલા માટે જે આરબીઆઈ નું સર્ક્યુલર હતું અનસિક્યોર્ડ લેન્ડિંગને લઈને, આઈ થિંક ઇટ વોઝ અ સ્ટેપ ઇન ધ રાઇટ ડિરેક્શન. કારણ કે એગ્રેસિવ લેન્ડિંગ, ઇફ ધેટ હેપન્સ ઇન ધીસ સ્પિયર, ક્યાં ને ક્યાં એસેટ ક્વોલિટી પ્રેશર્સને વધાવી શકશે ફોર ધ સિસ્ટમ એઝ અ હોલ. તો ક્યાં ને ક્યાં આઈ થિંક પ્રોવિઝન્સ વધ્યા છે. યુ આર એક્સપેક્ટેડ ટુ સી ફોર ધ લાર્જર બેંક જે બેઝ ઉપર કામ કરે છે, સમ અમાઉન્ટ ઓફ મોડરેશન ડિપોઝિટ ગ્રોથમાં એ નિમ્સ ઉપર પણ રિફ્લેક્ટ થશે અને રિટર્ન રેશિયોઝ ઉપર. અને આટલા માટે મારી હિસાબે આઈ થિંક પીએસયુ બેંક્સ એઝ અ સ્પેસ વિલ સ્ટીલ કન્ટિન્યુ ડુઈંગ વેલ. કારણ કે આજે બધા મુદ્દાઓ છે ઇન ટર્મ્સ ઓફ ડિપોઝિટ ગ્રોથ, that still continues. A large part of the PSU universe are people who are either retired, જે ગવર્મેન્ટ સોર્સિસ થી હતા, પેન્શનર્સ છે, who still find comfort in deposits with the banks themselves. અને આના કારણે આઈ થિંક જે ડિપોઝિટ અક્રીશન છે આ બધી બેંક્સ માટે, આઈ થિંક એ સ્ટેબલ ગ્રોથ છે. Advances are growing very, very fast. Legacy issues are largely behind for most of these banks. Provisioning ઘણું વધ્યું છે બધી બેંક્સ માટે. અને ક્લીનઅપ કરવાની એક્સરસાઇઝ માટે એસેટ ક્વોલિટી પ્રેશર્સ આર કમિંગ ઓફ. એટ ધ સેમ ટાઈમ જે રિકવરીઝ અપગ્રેડ છે, ઘણા બધા સેક્ટર્સને જે પીએસયુ બેંક્સનું એક્સપોઝર હતું, પાવર, સ્પેસિફિકલી પીએસયુ એન્ટિટીઝ, જ્યાં આઈ થિંક રીપેમેન્ટ શેડ્યુલ થોડું ઓકવર્ડ થઈ ગયેલો, સમ પ્રાઇવેટ એન્ટિટીઝ એઝ વેલ, જ્યાં આઈ થિંક રીપેમેન્ટ શેડ્યુલ ઓકવર્ડ થઈ ગયેલો, ત્યાંથી આઈ થિંક રિકવરીઝ અપગ્રેડ આવશે તો આઈ થિંક બોટમ લાઇન ઉપર ડેફિનેટલી ઝળકશે. અને આટલા માટે આઈ થિંક પીએસયુ બેન્કિંગ એઝ અ સ્પેસ સ્ટીલ રિમેન્સ વેરી, વેરી એટ્રેક્ટિવ. લાર્જર બેંક્સના નંબર સ્ટેબલ છે, પણ હજી 1-2 ક્વાર્ટર્સ લાગશે ફોર સ્ટેબિલિટી ટુ અપ્રોચ. પણ એટ સમ પોઈન્ટ આઈ થિંક વિધિન ધ નેક્સ્ટ ક્વાર્ટર ઓર ટુ, એક્સપેક્ટેશન જેવી રીતે આપણે બિલ્ટઅપ કરી રહ્યા છે કે એટ સમ પોઈન્ટ રેટ કટ્સ આવશે ઇન ધ સેકન્ડ હાફ ઓફ ધ નેક્સ્ટ ફાઇનાન્શિયલ યર, that will start providing a lot of impetus આ બધી બેંક્સ માટે. તો કદાચ એક સ્ટેબલ ઓર ઓકેશ ક્વાર્ટર્સ રહેશે even in Q4. પણ મારી હિસાબે આઈ થિંક વન્સ Q4 ઇઝ ઓવર, એક સરસ બાઇંગ ઓપોર્ચ્યુનિટીઝ આવી જશે આ બધી લાર્જ બેંક્સમાં પણ. જો લાર્જ બેંકમાં થોડી રિકવરી આવતા કદાચ હજી 1-2 ક્વાર્ટર લાગી શકે છે, એટલે ત્યાં આગળ ખાસ નજર રાખતા રહીશું. પરંતુ આજે જ્યાં બીજી જગ્યાએ આપણને રિઝલ્ટ રિએક્શન આવતું જોવા મળી રહ્યું છે, જઈ જુઓ જીકે સિમેન્ટનું કાઉન્ટર છે. આપણે જ્યારે પરિણામની વાત કરી હતી ત્યારે આ સ્ટોકની આમાં થોડી તેજી જોવા મળી હતી, પરંતુ ઉપરના સ્તરેથી આજે અહીંયા આપણને અત્યારે ફરી દબાણ આવતું જોવા મળી રહ્યું છે. આજના દિવસમાં જો કે જે એને લો બનાવ્યા છે 20 દિવસની મૂવિંગ એવરેજથી નીચેના હતા, પરંતુ ત્યાંથી ફરી પાછો સ્ટોક થોડો ઉપર આવ્યો છે 201 પોઈન્ટ જેટલો. કઈ રીતે અત્યારે અહીંયા તમે આને જોઈ રહ્યા છો? કારણ કે આજના દિવસમાં જો એણે ઉપરનો હાઈ પણ બનાવ્યો ને ત્યાંથી પછી પાછો નીચેનો એક લો પણ 20 દિવસથી મૂવિંગ એવરેજનો તોડ્યો છે અહીંયાથી. અત્યારે આજના દિવસમાં 34 DMA ને ટચ કરીને જ આવ્યું છે ઉપર ટુ બી એક્ઝેક્ટ. અને અત્યારે બહુ બધા સ્ટોક્સ આપણે જોઈએ તો થોડા નો ટ્રેડ ઝોનમાં વધારે દેખાઈ રહ્યા છે, બીકોઝ માર્કેટ થોડુંક અત્યારે ડાઉટ કરે છે કે અનડાયરેક્શનલ છે. તો એના કારણે બહુ બધા સ્ટોક્સમાં આપણે જોઈએ તો અત્યારે નો ટ્રેડ ઝોનમાં છે. એવી રીતે જ આ જેકે સિમેન્ટ મને લાગી રહ્યું છે. સિમેન્ટ સ્પેસમાં અહીંયાની કમ્પેરિઝનમાં મને લાગે છે અંબુજા સિમેન્ટ એક સારું ઓપોર્ચ્યુનિટી હોઈ શકે. સો નજર ત્યાં થોડી વધારે હોવી જોઈએ. જેકે સિમેન્ટ અત્યારે કાઇન્ડલી અવોઇડ કરી શકાય. 4-1 અત્યારે ટુ બી ઓનેસ્ટ કે અત્યારે 4037 નું લેવલ જે છે એને પાર કરીને ચાલે ક્લોઝિંગ બેઝિસ. એના પછી ફ્રેશ લોંગ કરવું હોય તો 4127 ના ટાર્ગેટ માટે કરી શકાય છે, બટ થોડુંક અહીંયા કોશિયસ રાખવાની સલાહ રહેશે અને થોડુંક સ્ટોપ લોસ ક્લોઝિંગ બેઝિસ પર ટ્રેલ કરવાનું રહેશે.
થોડું અહીંયાથી કોશિયસ રાખી અને થોડું અહીંયાથી જો લઈએ પોઝિશન તો પણ થોડું અહીંયાથી થોડીક સાવચેતી રાખીને આગળ વધવું જોઈએ. પરંતુ બીજી તરફ મયુરેશજી, જે એચયુએલના પરિણામ આવ્યા, જુઓ આજે એને બજાર થોડુંક નથી પસંદ પડ્યા એચયુએલના પરિણામ બજારને, અને બ્રોકરેજ દ્વારા પણ અહીંયા થોડી નિરાશા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે ગ્રોથની જે પેસ અપેક્ષા રાખી હતી એટલી પેસ અહીંયા ગ્રોથની અંદર જોવા નથી મળી, અને ખાસ કરીને જે રૂરલ રિકવરીની આપણે વાત કરતા હતા એ પણ અહીંયાથી નથી આવી, જેને કારણે આ થોડું અહીંયા આપણને દબાણ પરિણામોની ઉપર જોવા મળ્યું છે. નહીં, એબ્સોલ્યુટલી. અને મારી હિસાબે આઈ થિંક આઈ ઓલવેઝ વોઝ હેવિંગ માય સ્ટાન્સ વેરી ક્લિયર કે એફએમસીજી કંપનીઝ થોડું અંડર પરફોર્મ કરશે, નોટ ફોર જસ્ટ ફોર ધીસ ક્વાર્ટર, નેક્સ્ટ ક્વાર્ટર એઝ વેલ, બીકોઝ સાઇન્સ વર વેરી વેરી ઓબ્વિયસ. આઈ થિંક જે વોલ્યુમ ગ્રોથની એક સાઇન હતી વિચ ઇઝ નોટ એક્સપેક્ટેડ ટુ ઇમ્પ્રુવ. રૂરલ ઇકોનોમીઝ આર સ્ટીલ સ્ટ્રગલિંગ. આઈ થિંક જે મોન્સૂન ડેફિશિયન્ટ હતા અનફોર્ચ્યુનેટલી, અલોંગ વિથ પ્રાઇસ ઇન્ફ્લેશન, એ ડેફિનેટલી રૂરલ ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ ઉપર એક ઇફેક્ટ આવ્યો છે. અને એના કારણે આઈ થિંક જે વોલ્યુમ ગ્રોથ છે સ્પેસિફિકલી રૂરલ એરિયાઝમાં is on the downside, and that will probably continue for a couple of more quarters. I think the next monsoon season આવશે, fingers crossed, normal monsoon થઈ ગયો તો મારે હિસાબે I think second half of the next financial year માં એક significant recovery જોવા મળશે, and the base will get set from the first half of the next financial year. પણ ત્યાર સુધી I think the only relief factor that is coming through is કે input cost જે છે ઘણી બધી FMCG companies માટે has come down. આટલા માટે તમે ગ્રોસ માર્જિન્સમાં જોશો તો એક સ્ટેબિલિટી છે. પણ because of the push through that is required, volume growth માટે, increased ad spend as an example, કઈ જગ્યા પર ગ્રામેજ વધાર્યું છે, કઈ જગ્યા પર on some SKUs and some product ranges થોડા price cuts પણ આવ્યા છે to probably induce growth. I think that is going to take an impact, અને impact થોડું કન્ટિન્યુ રહેશે for a quarter or two. અને એના માટે મારી હિસાબે I think જે ઇન્ડેક્સ પણ ઓલ ટાઈમ હાઈઝ ઉપર ગયેલો almost a couple of weeks back, જે સ્ટોક્સ, ઘણા બધા સ્ટોક્સ I think અનચાર્ટર્ડ ટેરિટરીમાં ગયેલા, લેટ સ્ટેજ બેસિસ પર હતા, જેવી રીતે અમે જોતા હતા માર્કેટ્સ પર ઇન્ડિયામાં, એ સસ્ટેનેબલ નહોતું. તો ક્યાં ના ક્યાં એક અંડર પરફોર્મ આ સેક્ટર કરી શકશે ફોર ધ લાર્જર પાર્ટ ઓફ ધ નેક્સ્ટ ક્વાર્ટર એઝ વેલ. આઈ થિંક ધ ફર્સ્ટ સાઇન્સ ઓફ રિકવરી ફર્સ્ટ ક્વાર્ટર ઓફ ધ નેક્સ્ટ ફાઇનાન્શિયલ યર થી જ આવશે. ત્યાર સુધી મારી હિસાબે આઈ થિંક એક લાંબા કન્સોલિડેશનમાં નીકળી જશે આ સેક્ટર, એન્ડ માઇટ અંડર પરફોર્મ ધ બ્રોડર માર્કેટ્સ. એટલે જો કન્સોલિડેશનનું એક લાંબુ કન્સોલિડેશનનો પીરિયડ આપણને ખાસ કરીને એફએમસીજી સેક્ટર અને એચએલની અંદર આપણને કદાચ આવતો જોવા મળી શકે છે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. પરંતુ જય, આજના દિવસમાં જુઓ, જે છેલ્લા 3 દિવસથી જે સ્ટોક આપણને થોડોક વધારે ચિંતા કરાવી રહ્યો હતો એ હતો એચડીએફસી બેંકનો સ્ટોક, અને આજના દિવસમાં એક્ઝેક્ટલી 1476થી લોથી અહીંયા થોડુંક જાળવી રાખ્યા છે. પોઝિટિવ કારોબાર છે અત્યારે, પણ એ જ કારોબાર પર આ કામ કરી રહ્યું છે. ગઈકાલે પણ આ 60-70નો ઝોન હતો કે જ્યાંથી થોડું આપણને સ્ટેડીનેસ રહેતા જોવા મળી હતી, અને આગળના આપણે 2-3 વારના સપોર્ટ જોઈએ તો આ જ લેવલથી અહીંયા રિકવરી આપણે ભૂતકાળમાં આવતી જોવા મળી છે. લાગે છે કે આ અહીંયા હવે સપોર્ટ ઝોન લઈ લીધો છે, થોડો અહીંયા કંઈક ઉપર તરફ ફરી પાછો કંઈક જતો જોવા મળે, કે થોડીક વેઇટ એન્ડ વોચ કરીએ? અનમ્યુટ કરવું પડશે જય. સો એચડીએફસી બેંકમાં સપોર્ટ ઝોનની વાત કરતા હોય તો +-20 પોઈન્ટ્સનું આપણે ગેપ રાખવું પડશે, બીકોઝ 1460 મને એક સ્ટ્રોંગ સપોર્ટ લાગી રહ્યો છે. તો મે બી ત્યાં સુધી એક લેવલ આપણું આવતા દેખી શકીએ, અને વીકલી ચાર્ટમાં બી દેખીએ તો થોડુંક ત્યાં 2023ના ઓક્ટોબર મંથમાં બી એ લેવલ હતું 1455 થી 60ની વચ્ચે. તો ત્યાં સુધી એકવાર ડીપ આવી શકે. ડેફિનેટલી અત્યારે 10-15 પોઈન્ટને કન્સિડર ના કરવા જોઈએ આટલા મોટા સ્ટોકમાં, બટ ઓવરઓલ મને લાગે છે બાઇંગ ડેફિનેટલી કરવું જોઈએ, બટ પર્સપેક્ટિવ અહીંયાથી પોઝિશનલ કે 1 થી 2 વર્ષનો હોવો જોઈએ. શોર્ટ ટર્મ માટે આઈ ડોન્ટ થિંક કે આ સ્ટોકને ટ્રેડ કરી શકાય, થોડું સ્લોલી એન્ડ સ્ટેડીલી ઉપરના લેવલ પર જશે, બટ ઓવરઓલ આઈ ગેસ આ સ્ટોક ડેફિનેટલી અત્યારના લેવલથી પોર્ટફોલિયોમાં એડ કરવો જોઈએ. વિધાઉટ એની ડાઉટ આ સ્ટોકમાં મને લાગે છે મોમેન્ટમ ડેફિનેટલી આવશે. બહુ વર્ષોથી ચાલ્યું નથી, અને હવે જે રેટ કટ્સ ચાલુ થશે એના પછી એચડીએફસી બેંક વિલ ડેફિનેટલી પરફોર્મ, જે મારું માનવું છે. તો આઈ વુડ સજેસ્ટ કે અત્યારથી બાય કરવાનું સ્ટાર્ટ કરવું જોઈએ. કોઈ બી ઘટાડો આવે, ઇવન કોઈ બી રાઇઝ આવે, ડેફિનેટલી અત્યારે એઝ અ એસઆઈપી ફોર્મમાં બી આ સ્ટોકને તમે એડ કરી શકો છો તમારા પોર્ટફોલિયો. એટલે એચડીએફસીને અહીંયાથી આપણે પોર્ટફોલિયોને માટે એક પર્સપેક્ટિવથી એડ કરવો જોઈએ, ને એ રીતે અહીંયાથી આપણે અત્યારે થોડી ખરીદી કરીને ચાલી શકીએ છીએ. પરંતુ અત્યારે 2:15 વાગવાનો સમય, 3:15 વાગી ગયા છે જય, અને જો બજારની અંદર આજે આપણે જે રીતે થોડી ઉપરના સ્તરેથી નરમાશ આવતી જોવા મળી છે, લાગે છે કે આપણે આવતા અઠવાડિયા માટે હવે અહીંયાથી બીટીએસટી કરીને જવું જોઈએ, કે પછી કોઈ એસટીબીટી માટે સ્ટોક તમને અત્યારે ધ્યાનમાં આવી રહ્યા છે?
સો બીટીએસટી પર મારી નજર વધારે થઈ રહી છે. મને લાગે છે જે પોઝિટિવનેસ આપણે મંડે ના દિવસે દેખીશું ઓલ ઓવર ઇન્ડિયા. સો ડેફિનેટલી એ પોઝિટિવનેસ માર્કેટમાં બી જળવાયેલી રહી શકે છે અને ટ્યુઝડે ના દિવસે ગેપ અપ ઓપનિંગ નું પોસિબિલિટી છે. મને લાગે છે કે અત્યારે સ્ટોક્સમાં બીટીએસટી કરીને જવું જોઈએ. ટીન ઇન્ડિયા, ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ ઓફ ઇન્ડિયા અત્યારે આજના દિવસમાં એક સારું બ્રેકઆઉટ બતાવ્યું છે સ્ટોકમાં. ડેફિનેટલી અહીંયાથી ફ્રેશ ખરીદારી કરવી તો કરી શકાય છે. 4,000 નું લેવલ સસ્ટેન રહ્યું છે અને આજના દિવસના જે બ્રેકઆઉટ આવ્યું છે 4,000 ની ઉપર એન્ડ થઈ શકે એવું લાગી રહ્યું છે. તો મને લાગે છે 4300 નું પહેલું ટાર્ગેટ રાખીને આ સ્ટોકમાં ટ્રેડ લઈ શકીએ. અત્યારે 4100 પહોંચી ગયો જસ્ટ વાત કરતા હતા એટલામાં, અને 200 પોઈન્ટ અહીંયાથી બી મને અપસાઇડ લાગી રહી છે. બીજો છે ફિન કેબલ્સ, ત્યાં એક મોમેન્ટમ સારું છે. જે બ્રેકઆઉટ ઝોન હતો, કન્જેશન હતું, એને પાર કરીને આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. અપસાઇડમાં 1150 નું લેવલ આઈ વિલ બિલીવ કે આ સ્ટોકમાં આપણે જલ્દીના દિવસોમાં આવતા દેખી શકીએ અને સ્ટોપ લોસ ના તौर પર 1056 નો સ્ટોપ લોસ રાખીને આ સ્ટોકમાં ટ્રેડ લઈ શકીએ. તો જો ફિનોલેક્સ કેબલમાં 1150ના ટાર્ગેટ, 1056નો સ્ટોપ લોસ અહીંયાથી રાખવાનો છે અને ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટમાં 4300ના આપણને ટાર્ગેટ આવતા જોવા મળી શકે છે. જે ટ્યુબ માટેના સ્ટોપ લોસનો લેવલ કયા ધ્યાન રાખીશું? ટ્યુબ ટીન ઇન્ડિયા અને ટ્યુબ માટે 4010 નો એઝ અ સ્ટોપ લોસ રાખીને અમે ટ્રેડ લઈ શકીએ. એટલે 4010નો એક સ્ટોપ લોસ રાખીશું. 4084ની આજુબાજુ અત્યારે આ સ્ટોક ચાલી રહ્યો છે. 4300 સુધીના ટાર્ગેટ આપણને આ સ્ટોકની અંદર જોવા મળી શકે છે, એટલે ત્યાં એક ખાસ ધ્યાન રાખતા રહીશું. મયુરેશજી, અત્યારે જો આજે આપણને તમે જોડાયા એ પહેલાં અમે ટાયર સ્ટોક્સ પર પણ ચર્ચા કરી. આજે ત્યાં પણ એક સારી એવી તેજી અત્યારે જોવા મળી રહી છે. આજે થોડી સારા રિઝલ્ટના એન્ટિસિપેશનની અત્યારે રેલી ગણવી જોઈએ? કોઈ ફંડામેન્ટલ ચેન્જીસ અહીંયા આવી રહ્યા છે? કઈ રીતે અત્યારે આપ આને જોઈ રહ્યા છો ટાયર સ્ટોક્સની તેજીને? બે પાસાઓ છે અહીંયા. એક જે ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સ છે, જેવી રીતે આઈ થિંક સેલ્સ થઈ રહ્યા છે, 2 વ્હીલર્સ 4 વ્હીલર્સ છે, એમાં ઓબ્વિયસલી આઈ થિંક એક મોટો બેનિફિટ થઈ જાય વોલ્યુમ ગ્રોથના હિસાબે. અને રિપ્લેસમેન્ટ માર્કેટ હેઝ કન્ટિન્યુ ડુઇંગ વેલ ઘણા બધા ટાયર કંપનીઝ માટે. ઓબ્વિયસલી આઈ થિંક જે ઇનપુટ કોસ્ટ છે, બીકોઝ ક્રૂડ પ્રાઇસીસ હેવ કમ ડાઉન, જે ક્રૂડ ડેરિવેટિવ્સ છે આજની તારીખમાં, અલોંગ વિથ નાયલોન ટાયર, કોર્ડ ફાઈબર, કાર્બન બ્લેક, આ પ્રાઇસીસ બધા સ્ટેબિલાઇઝ થઈ ગયા છે અને ઓછા થઈ ગયા છે કમ્પેર્ડ ઓન યર ઓન યર બેસિસ. તો ક્યાં ને ક્યાં આઈ થિંક ઇનપુટ કોસ્ટ ગોઈંગ ડાઉન મીન્સ એબિટા માર્જિનમાં પણ સ્ટેબિલિટી જોવા મળશે. ત્રીજું પાસું એવું છે કે આઈ થિંક એક્સપેક્ટેશન છે કે આઈ થિંક ઘણી બધી ટાયર કંપનીઝ ને જેટલું કેપેક્સ કર્યું છે, અને ધ કેપેક્સ ધેટ ઇઝ હેપનિંગ ઇન ટર્મ્સ ઓફ ધ ન્યૂ રિક્વાયરમેન્ટ્સ, એટલે ઇલેક્ટ્રિક વ્હીકલ મોબિલિટી માટે ગ્રીન ટાયર્સ એઝ એન એક્ઝામ્પલ, આઈ થિંક દેટ ઇઝ ગોઈંગ ટુ પ્લે આઉટ વેરી વેરી વેલ. કારણ કે જે ટાયર્સની એક પ્રાઇસિંગ છે ઇઝ અ લિટલ બિટ હાયર, જે ટાયર્સની માર્જિન perspective છે is definitely higher than normal tires, even the normal radial tires as we see it. અને આટલા માટે આઈ થિંક જે સ્કોપ ઓફ ગ્રોથ છે as more EV models get launched, એ ઘણું બધું આઈ થિંક વોલ્યુમ્સ ઉપર પ્લે આઉટ થશે. લાસ્ટ બટ નોટ લીસ્ટ, આઈ થિંક એ જે રેડ સી માટે ક્રાઇસિસ થઈ ગયું છે ઇન ધ પાસ્ટ ફ્યુ વીક્સ, એના માટે આઈ થિંક જે ડિસ્રપ્શન થઈ ગયા છે કન્ટેનર સેગમેન્ટ્સમાં, ક્યાં ને ક્યાંથી જે રિપ્લેસમેન્ટ માર્કેટ છે અને OEM માર્કેટ છે યુરોપિયન રિજનમાં, ત્યાં એક ડેફિનેટલી અફેક્ટ થઈ ગયું છે. અને આટલા માટે આઈ થિંક જે ઇન્વેન્ટરી લેવલ્સ છે એ ઓછી થઈ ગઈ છે. આટલા માટે ઇફ યુ પ્રોબબ્લી સી ટાયર્સ લાઈક સ્ટોક્સ લાઈક બાલકૃષ્ણ, જે ઇન્ટરનેશનલ ઓપરેશન્સમાં કામ કરે, અપોલો ટાયર્સ જેની યુરોપિયન પ્રેઝન્સ છે, એમાં ઓફટેક વધી શકશે એટલીસ્ટ ફોર ધ કમિંગ ક્વાર્ટર till this crisis is resolved. તો મારી હિસાબે ઘણી બધી ફેક્ટર્સ છે એટ પ્લે ફોર ટાયર કંપનીઝ. અપોલો ટાયર્સ, JK ટાયર્સ is something that will continue to remain positive. જો અહીંયાથી આપણને ખાસ બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ પર એક ખાસ સલાહ આવતી દેખાઈ રહી છે, એટલે ત્યાં આગળ આપણે થોડી નજર રાખતા રહીશું. પરંતુ આજે જ્યાં આગળ આપણને થોડું બુલિશ કારોબાર જોવા મળી રહ્યો છે, એમાં જુઓ એક અડાની ટોટલ ગેસનો જે કાઉન્ટર છે, આ સ્ટોકની અંદર પણ અત્યારે આપણે જોઈએ તો લગભગ આજે તેજી થોડી જોવા મળી રહી છે. 5% અહીંયા સ્ટોક ઉપર છે. છેલ્લા ઘણા દિવસથી આ સ્ટોક અત્યારે ઘટાડા સાથે કારોબાર કરતો હતો અને આજના દિવસમાં 20 દિવસની મૂવિંગ એવરેજને પણ પાર કરી છે. કોઈ શક્યતા લાગી રહી છે આમાં થોડું ઘણું કોઈ ઉપરના તરફનો કારોબાર જોવા મળી શકે? સો એટીજીએલ બી ડેફિનેટલી સારું અત્યારે પીક તરીકે દેખાઈ શકે, બીકોઝ 200 દિવસની મૂવિંગ એવરેજ કેન્ડલ દેખાઈ રહી છે.
ડેલી ચાર્ટ પર 200 દિવસની મૂવિંગ એવરેજને બ્રેકઆઉટ કરીને આ સ્ટોક ટ્રેડ કર્યો છે. સપોર્ટ ઝોન બી ત્યાં લેવલનું છે 980 84 નું, અને મને લાગે છે કે આ સ્ટોકમાં ફરીથી એક બાઉન્સ બેક આવી શકે. આઈધર આપણે 1136 1150 ના લેવલ્સ ઇઝીલી દેખી શકીશું વિધિન 1 or 2 days. સો નેક્સ્ટ વીકની અંદર ડેફિનેટલી 113040 ના લેવલ આપણે આવતા દેખી શકીશું. અહીંયા સ્ટોપ લોસ બહુ જ માઇનર રાખવાનું રહેશે, 995 નું રાખીને આ સ્ટોકમાં ટ્રેડ લઈ શકીએ. એટલે જો અહીંયા 1130 1140ના લેવલે આપણે આવતા અઠવાડિયામાં આવતા જોવા મળી શકે છે અડાની ટોટલ ગેસની અંદર, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખતા રહીશું. પરંતુ આજે મિડ કેપની અંદર જ્યાં આપણને દબાણ આવતું જોવા મળી રહ્યું છે એમાં જો પીબી ફિનટેક, પુનાવાલા ફાઇનાન્સ આ 2 સ્ટોકનો સમાવેશ થાય છે. લોરસ લેબ્સમાં પણ થોડું આજે આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે, અને ટાટા કેમિકલની અંદર પણ આજે થોડો ઘટાડો આપણને એન્ટિસિપેટ કરી રહ્યા છે. અને જો ટાટા કેમિકલ તો આજે ખાસો એવો અહીંયાથી ઘટતો દેખાયો છે. જય, જુઓ આજે ખાસો એવો ઘટાડો ટાટા કેમિકલની અંદર આવ્યો છે, અને જો કે નીચલા સ્તરેથી આજે સારો એવો રિકવર પણ થયો છે. 200 દિવસની સિમ્પલ મૂવિંગ એવરેજ કે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ તો ત્યાંથી આજે સપોર્ટ લઈને ફરી પાછો એક વખત ઉપર તો આવ્યો છે આ સ્ટોક. પણ કયા તરફનો ટ્રેન્ડ અત્યારે તમને લાગી રહ્યો છે? વધારે પડતી નરમાશ અહીંયા આવી શકે છે ખરી? તો અત્યારે જે કેમિકલ સ્ટોક્સમાં થોડી અત્યારે મંદી ચાલી રહી છે, ડેફિનેટલી અહીંયા બી વિઝિબલ છે. ચાર્ટ થોડું ડિસ્ટોર્ટેડ લાગી રહ્યો છે. ડીપ ડેફિનેટલી આવી શકે. 1000ના લેવલ પર એક સપોર્ટ ઝોન છે, સાયકોલોજીકલ લેવલ બી છે, તો ત્યાં સુધી એક ડીપ આપણે જતા આજના દિવસમાં બી દેખી, અને થોડીક એઝ અ સારા દિવસ જે આખો દિવસ જે ચાલે એવા લેવલ્સ બી આવી શકે છે. સો 1000 સુધીનું લેવલ એઝ અ સપોર્ટ ઝોન રહેશે. કોઈ બી ડીપ અહીંયા આવે છે તો વોચફુલ રહેવાનું રહેશે. હું બાય કરવાની અત્યારે સલાહ નહીં આપીશ ટાટા કેમિકલ્સમાં, બટ ઓવરઓલ વોચફુલ રહેવાનું રહેશે. લોંગ ટર્મ માટે એક સ્ટોક સારો છે કેમિકલ ઇન્ડસ્ટ્રીઝને. હજી મને લાગે છે 2 થી 3 ક્વાર્ટર થશે રિબાઉન્ડ થતા, તો એના કારણે હજી આપણે વેઇટ કરીને આ સ્ટોકમાં ટ્રેડ કરી લઈ શકીએ. એટલે ત્યારે હમણાં તેજી કરવી નહીં, થોડો વેઇટ કરી લઈએ, એટલે ત્યાં આગળ ખાસ આપણે ધ્યાન રાખતા રહીશું. પરંતુ મયુરજી, જો આજે જીકે સિમેન્ટના પણ આપણને પરિણામ આવતા દેખાયા, અને એ પરિણામની અંદર પણ આપણને થોડા સારા આજે આવતા દેખાયા છે જીકે સિમેન્ટની અંદર. ખાસ કોઈ આ સ્ટોક અને ખાસ સિમેન્ટ સેક્ટર માટે, કારણ કે આપણે અલ્ટ્રાટ્રેકના પરિણામો જે આવતા જોયા ત્યાં પણ આપણને થોડું જે કોઈ નિરાશા નથી જોવા મળી, છતાં પણ એ સ્ટોકની અંદર એવો કોઈ આપણે વધારે રિએક્શન નથી જોયું. જે કે સિમેન્ટમાં પણ અત્યારે જો પરિણામ તો સારા આવ્યા, પરંતુ તે છતાં થોડો 1.25% ઘટાડો છે. કઈ રીતે અત્યારે હવે સિમેન્ટ સેક્ટરના પરિણામોના રિએક્શનની અહીંયાથી આપણે એન્ટિસિપેટ કરી શકીએ આગળ જતા? ડિસન્ટ નંબર્સ હતા, અને મારી હિસાબે આઈ થિંક નંબર્સ વિલ કીપ ઓન ઇમ્પ્રુવિંગ. 2 વસ્તુ, એક પહેલી વસ્તુ આઈ થિંક જે કન્સોલિડેશન થઈ રહ્યું છે, જે અલ્ટ્રાટેકનું અધિગ્રહણ કર્યું છે, અને એક્સપેક્ટેશન છે કે આઈ થિંક અ લાર્જ પાર્ટ ઓફ કન્સોલિડેશન વિલ મીન કે જે નવા કેપેસિટીઝ આવશે એ આઈ થિંક આવશે ઇન અ કેલિબ્રેટેડ મેનર, વિચ મીન્સ આઈ થિંક જે સપ્લાય ફિયર હતું સિમેન્ટ સેક્ટર માટે, દેટ વિલ નોટ ગેટ પ્લેડ આઉટ ઓવર ધ નેક્સ્ટ કપલ ઓફ યર્સ. બીજું પાછું એવું છે કે જે ઇનપુટ કોસ્ટ છે, આઈ થિંક દે હેવ રિમેન્ડ ક્વાઇટ સ્ટેબલ. કોકિંગ કોલના પ્રાઇસીસ હવે સ્ટેબલ થઈ ગયા છે, અને ક્યાં ને ક્યાં આઈ થિંક ડિમાન્ડ ઇન ધ ઇન્ડિયન કોન્ટેક્સ સ્ટીલ રિમેન્સ એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ અને રોબસ્ટ. આટલા માટે આઈ થિંક ફોર ધ સેક્ટર એઝ અ હોલ જે યુટિલાઇઝેશન લેવલ છે, capacity utilization, that should exceed 75% in my opinion as we head into Q4 આપણા કોન્ટેક્સ્ટમાં. અને આઈ થિંક ઓવર ધ નેક્સ્ટ કપલ ઓફ યર્સ આઈ થિંક એ કન્સિસ્ટન્ટલી એના ઉપર રહેવું જોઈએ, which probably means that operating leverage will definitely get played out આ સેક્ટર માટે. અને રિપોર્ટેડ એબિટા અને એબ્સોલ્યુટ એબિટા અને રિપોર્ટેડ એબિટા પર ટન એ સરસ રહેવાની એક એક્સપેક્ટેશન આપણે રાખી શકાય. Obviously, I think જે બેટર રન પ્લેયર્સ છે, જેનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે, લાઈક અલ્ટ્રાટેક એઝ એન એક્ઝામ્પલ, જીકે સિમેન્ટમાં એક વ્હાઇટ સિમેન્ટનું પણ મિક્સ છે, જ્યાં લેવરેજ કમ્પોનન્ટ ઓછું છે, એ કંપનીઝ આઈ થિંક વધારે સરસ કરશે ઇન ટર્મ્સ ઓફ અર્નિંગ્સ પ્રોફાઇલ. અને મારી હિસાબે આઈ થિંક પોસ્ટ નંબર્સ થોડું આઈ થિંક એક પ્રોફિટ ઇઝ બિંગ ટેકન ઓફ ધ ટેબલ, થોડું મેનેજમેન્ટ શું કોલ મેં કહેશે, આઈ થિંક એ જોવાનું રહેશે. પણ આઈ થિંક એટ માર્કેટ્સ વિથ ઇન્ડિયા જેવી રીતે આમ કેન્સલિંગ ફોલો કરે છે, અને વોટ આર ફોલોઅર્સ ઓલ્સો બિલીવ ઇન લુકિંગ એટ લીડરશિપ સ્ટોક્સ, જેમાં EPS RS રેટિંગ બહુ સ્ટ્રોંગ હોવી જોઈએ. અમારી હિસાબે આઈ થિંક અલ્ટ્રાટેક અને જીકે સિમેન્ટ પોઝેસ ઓલ ધ પેરામીટર્સ ધેટ વી લુક એટ ઇન ટર્મ્સ ઓફ એ બધી એટ્રીબ્યુટ જે અમે જોઈએ છે કેન્સલિંગ. તો આઈ થિંક લીડરશિપ સ્ટોક્સ પ્લસ એક્સપેક્ટેશન ઓફ સ્ટ્રોંગ અર્નિંગ ગ્રોથ, એ બેઉ સ્ટોક જેના પાસે હોય ડેફિનેટલી કન્ટિન્યુ ટુ. એટલે જો અહીંયાથી કન્ટિન્યુ કરો, હોલ્ડ કરવાનું કોઈ વધારે ચિંતા કરવાનું કારણ અહીંયા બની નથી રહ્યું, એટલે એ વસ્તુ પર આપણને ખાસ ધ્યાન રાખતા રહીશું. પરંતુ જો આજના દિવસમાં જે આપણને બીજી જગ્યાએ
રિઝલ્ટનું રિએક્શન આવતા જોવા મળી રહ્યું છે એ રિલાયન્સનો સ્ટોક છે. આજના દિવસમાં આ સ્ટોકમાં 0.5% ઘટાડો ચોક્કસથી આવ્યો છે, પરંતુ મયુરેશજી જે પ્રમાણે આપણે રિઝલ્ટ જોયા છે, જો રિઝલ્ટ થોડા એટલા બધા પણ અહીંયાથી કોઈ નરમાશ સાથે આપણને જોવા નથી મળ્યા. થોડું ક્વાર્ટર ઓન ક્વાર્ટર આપણને સારા જ રિઝલ્ટ અહીંયાથી આવતા દેખાયા છે. થોડું મ્યુટેડ કારોબાર રહ્યો છે પ્રોફિટના ફ્રન્ટ પર કે પછી આવકના ફ્રન્ટ પર. અને જે જીઓનું આની અંદર સબસ્ક્રાઈબર એડિશન છે એ પણ અહીંયાથી થોડું સારું આપણને રહેતું જોવા મળ્યું છે. ARPU અહીંયાથી આપણને વધતી દેખાય છે. કઈ રીતે અત્યારે હવે રિલાયન્સના રિઝલ્ટને તમે ખાસ મૂલવી રહ્યા છો? નહીં, ડિસન્ટ નંબર્સ હતા. સ્પેસિફિકલી તમે રિટેલનો નંબર આંકડો જોશો તો આઈ થિંક આઉટસ્ટેન્ડિંગ નંબર હતું 83,000 crores ઇન ટર્મ્સ ઓફ રેવન્યુ. 252 સ્ટોર એડ કર્યા છે. કોટેક્સ છે કે એ 252 આ ક્વાર્ટરમાં એડ કર્યા છે. ડીમાર્ટના એક એક્ઝામ્પલના તરીકે નંબર ઓફ સ્ટોર્સ ફોર ડીમાર્ટ ઇઝ 350. તો આઈ થિંક રિટેલ ઇઝ એક્સપેક્ટેડ ટુ ગ્રો સિગ્નિફિકન્ટલી better in the next few quarters. જીઓનું જ્યાર સુધી સવાલ છે મારી હિસાબે આઈ થિંક એટ સમ પોઈન્ટ ઇન ધ નેક્સ્ટ કેલેન્ડર યર, આ કેલેન્ડર વર્ષમાં આરપુ ઇન્ક્રીઝેસ થશે જ થશે. આઈ થિંક ઇટ ઇઝ નોટ સસ્ટેનેબલ 5G ઇકોસિસ્ટમ માટે આ લોઅર પ્રાઇસીસ સસ્ટેન કરવા માટે. અને જેવી રીતે 5G રોલ આઉટ થશે વિથ અ હાયર આરપુ, મારી હિસાબે આઈ થિંક દેટ વિલ ગેટ રિફ્લેક્ટેડ ઇન ટર્મ્સ ઓફ બેટર ડાયનેમિક્સ જીઓ માટે. અપસ્ટ્રીમ હેઝ ડન વેલ, O2C હેઝ બીટન એસ્ટિમેટ્સ. અને મારી હિસાબે જે નવા કારોબાર છે ઇન ટર્મ્સ ઓફ ગ્રીન એનર્જી, બાયોફ્યુઅલ્સ, સોલાર, આ બધી ફેક્ટર્સ અને જેટલી કેપેક્સ રિલાયન્સ નાખે છે આ બધા નવા ગ્રોઈંગ સેક્ટર્સમાં, જેવી રીતે આઈ થિંક એક ફ્રન્ટ લોડેડ કેપેક્સ છે અને જેવી રીતે ઇન ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ કેપેસિટી સ્લોલી એન્ડ સ્ટડીલી સ્ટ્રીમ ઉપર આવશે, ક્યાં ને ક્યાં ઇન્ક્રિમેન્ટલી એડ કરશે રેવન્યુ ગ્રોથને. એટ ધ સેમ ટાઈમ જીઓ ફિનાન્શિયલ્સમાં પણ આઈ થિંક જે બેઝ ક્રિએટ કર્યું છે, જે મેનેજમેન્ટ બેન્ડવિથ છે, કેવી રીતે આઈ થિંક નંબર્સ પ્લે આઉટ હશે ઇન ધ નેક્સ્ટ 1 to 2 years, the market will start ascribing a higher value for there as well. So I think ઘણા બધા businesses છે which are on the right track. એક્સપેક્ટેશન એ છે કે અર્નિંગ ગ્રોથ સ્ટેડી રહેશે ગોઈંગ ફોરવર્ડ. જે ફીડસ્ટોક ઓપ્શન છે એના માટે આઈ થિંક સિંગાપોર GRMs will compared to Singapore GRMs will be a little bit better on the refining part as well. અને આટલા માટે આઈ થિંક ROEs will improve કારણ કે લેવરેજ ફેક્ટર ટાઈમ એન્ડ અગેન મેનેજમેન્ટને કીધું છે કે will not exceed a certain threshold which is expected to remain stable from a balance sheet perspective. તો અમે ઓપ્ટિમિસ્ટિક રહેશો. કી પિવટ લેવલ્સના જેવી રીતે અમે જોઈએ છે માર્કેટ્સ પર ઇન્ડિયામાં, ઇટ્સ ટ્રેડિંગ અબાઉ દેટ, ટ્રેડિંગ અબાઉ મૂવિંગ એવરેજીસ, EPS રેટિંગ સરસ છે. તો મારી હિસાબે આઈ થિંક અમે ઓપ્ટિમિસ્ટિક રહેશું ફ્રોમ અ મીડિયમ ટુ લોંગ ટર્મ પર્સપેક્ટિવ ઓફ રિલાયન્સ. એટલે જો અત્યારે તો ઓપ્ટિમિસ્ટિક છે મીડિયમ ટુ લોંગ ટર્મ પર્સપેક્ટિવથી રિલાયન્સ પર, અને એમણે ઘણા સારા કારણો કયા છે. જીઓનું આરપુ હોય, રિટેલ હોય કે પછી O2Cનો બિઝનેસ હોય, આ બધા પર પણ ખાસ આપણે નજર રાખીશું. પરંતુ એ સાથે પહેલાં જ તમને જણાવી દઈએ કે CNBC બજાર અને TV18નો જે મેનેજમેન્ટ છે એક ટ્રસ્ટ સંભાળે છે અને ટ્રસ્ટને થતા લાભ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને થાય છે. અમારું સ્ટાન્ડર્ડ ડિસ્ક્લોઝર છે એટલે એને પણ તમે ધ્યાનમાં રાખજો. પરંતુ એની સાથે જ હવે માર્કેટના ક્લોઝિંગ તરફ આપણે આગળ વધીએ અને જુઓ આજના દિવસમાં આપણને બજારમાં 21,600ના જે લેવલ છે એ આજે તૂટતા દેખાયા છે અને અત્યારે 21,584-85ની આજુબાજુ નિફ્ટી કામકાજ કરી રહ્યો છે. ખાસ કરીને બેંક નિફ્ટીમાં આજે થોડી મજબૂતી આવતી દેખાય છે. 407 પોઈન્ટની મજબૂતી બેંક નિફ્ટીના ફ્રન્ટ પર આપણને જોવા મળી રહી છે અને મિડકેપ આજે 250 પોઈન્ટ જેટલું અહીંયાથી આપણને ઉપર દેખાયું છે. ખાસ કરીને FMCG સેક્ટર આજે થોડું દબાણમાં રહ્યું. HULના પરિણામ આવ્યા ત્યારબાદ IT, ફાર્મા, કન્ઝમ્પશન એટલે કે જે બધા ડિફેન્સિવ સેક્ટર હતા ત્યાં આગળ આજે થોડો ઘટાડો જોવા મળ્યો છે. રિયલ્ટીમાં પણ એક ઘટાડા સાથેનો કારોબાર જોવા મળ્યો છે. પરંતુ PSU બેંક સ્ટોક્સ આજે સારા એવા આપણને વધતા દેખાયા છે અને ખાસ કરીને નિફ્ટી, CPSC, PSC બેંકની અંદર પણ સારી એવી કંપનીઓમાં આપણને તેજી જોવા મળી છે. માફ કરશો. અને નિફ્ટીના ફ્રન્ટ પર વાત કરી લઈએ. કોલ ઇન્ડિયા આજે એક તેજીમાં દેખાયો છે. અદાણી પોર્ટમાં છેલ્લે આપણને એક સારી તેજી જોવા મળી છે. કોટક મહિન્દ્રા બેંક પરિણામોના રિએક્શન તરીકે 2.5% જેટલો વધ્યો છે. ICICI બેંકમાં જે પરિણામ આવવાના છે 1% ઉછાળો આપણે અત્યારે ત્યાં વિટનેસ કરી રહ્યા છીએ. સામેના પક્ષે HULમાં પરિણામ બાદ આપણને ઘટાડો આજે જોવા મળ્યો. 4% ઘટાડો આવ્યો છે. TCS 2% જેટલો ઘટીને બંધ થયો છે. MNM 1% જેટલો ઘટીને બંધ થતો દેખાયો છે અને ઇન્ડસઇન્ડ બેંકમાં આજે સતત બીજો દિવસ કે જ્યાં ઘટાડો આવ્યો છે. રેલવે સ્ટોક્સ આજે ફરી આપણને ચર્ચામાં રહેતા દેખાયા. ઇરકોન હોય, RVNL હોય, રેલટેલ હોય, આ બધા સ્ટોક્સની અંદર આજે આપણને સારી એવી તેજી જોવા મળી. ટાયર સ્ટોક્સ આજે અહીંયાથી સારા પ્રદર્શન આપતા દેખાયા છે. CEATની અંદર જો આજે 11%ની તેજી આવી છે. JK ટાયર 5% જેટલો વધ્યો છે. અપોલો ટાયરમાં 4.25%નો વધારો આવ્યો છે અને MRF પણ આજે 4.5% જેટલો વધ્યો છે અને 1,45,000ના ભાવ પર અત્યારે આપણને આ શેર ઐતિહાસિક સ્તર પર એક શેર કરતો દેખાઈ રહ્યો છે. એટલે એ બધા પર પણ ધ્યાન રાખીશું.
મિડ કેપના ફ્રન્ટ પર તમે જોઈ લો આજે આપણને પીબી ફિનટેક કે અમુક જેવી કંપનીઓ હતી કે જ્યાં આગળ ઘટાડો જોવા મળ્યો ને અત્યારે બજારનું ક્લોઝિંગ જોઈ લો. અત્યારે આપણને જે પ્રોવિઝનલ સંકેત મળી રહ્યા છે 21,585ના મળી રહ્યા છે. 46,108 પર બેંક નિફ્ટી અત્યારે બંધ થતો દેખાયો છે અને 48,085 પર મિડ કેપ આપણને બંધ થતો દેખાયો છે. જય ક્વિકલી આપના તરફથી ક્લોઝિંગ કમેન્ટ્સ આજના બજારને લઈને. બજારમાં જે આપણે અનુમાન હતું ફ્લેટ ક્લોઝિંગ છે અને નિફ્ટીમાં જે 46,100 ની જોડે છે તો એક સારો અંદાજો છે, બટ અરાઉન્ડ 46,200 ની ઉપર જ્યારે ક્લોઝિંગ આવે કે ઇવન જ્યારે બજાર જશે એના પછી ફ્રેશ અત્યારે કરી શકાય. અત્યારે કોઈ લોંગ પોઝિશન કે ઇવન લેવાની સલાહ તો નથી. જે માર્કેટ ઓપનિંગની આપણે રાહ જોવી જોઈએ ટ્યુઝડેના. અત્યારે 21,750 ઓન હાયર સાઇડ આપણે ફ્રેશ લોંગ પોઝિશન માટે રાહ જોવી જોઈએ. તો નિફ્ટી અને આઈસીસી બેંક પર્ટિક્યુલરલી એના જે રિઝલ્ટ હશે બધું પેન આઉટ થશે. બટ ઓવરઓલ અત્યારે ગવર્મેન્ટ કંપનીઝ, ગવર્મેન્ટ રિલેટેડ કંપની, ડિફેન્સ સેક્ટર અને રેલવેઝમાં થોડું અત્યારે મોમેન્ટમ સારું છે, તો ત્યાં થોડુંક આપણે નિવેશ કરવું જોઈએ અને ત્યાં એક મોમેન્ટમ પ્લે તરીકે આપણે ઇન્વેસ્ટમેન્ટ હોવું જોઈએ. સો આજનું બજાર થોડું મને લાગે છે ઇનલાઇન રહ્યું. જે એક્સપેક્ટેશન હતી બેંક નિફ્ટી થોડું આઉટ પરફોર્મ થયું, બટ ઓવરઓલ અત્યારે કોઈ ફ્રેશ ખરીદારી કરવાની સલાહ કોઈ નહીં. ફ્રેશ ખરીદારીની સલાહ કરવાની સલાહ અત્યારે નથી બની રહી, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને એ સાથે જ જય અને મયુરેશ આ બંને પાસેથી રજા લેવાનો સમય. જય, સૌથી પહેલા આપની પાસે આવી, આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર? આજે બહુ બધા સ્ટોક્સમાં આપણે ડિસ્કશન કર્યું છે. મેં મારા ક્લાયન્ટ્સને કોઈક સ્ટોક રિકમેન્ડ કરેલો હોઈ શકે છે. નિવેશકોને સલાહ છે કે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને બજારમાં નિવેશ કરવું. એન્ડ થેન્ક યુ નીરજભાઈ, શુક્રગુલા. મયુરેશજી, આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર? જે પણ સ્ટોક્સની ચર્ચા કરી પોતાની હોલ્ડિંગમાં કંઈ નથી, પણ આ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા છે. ક્લાયન્ટ પાસે આ હોલ્ડિંગ આ સ્ટોક્સની હોઈ શકશે. બટ પ્લીઝ કન્સલ્ટ યોર ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર ઇન્વેસ્ટિંગ એન્ડ હેવ અ સેફ વીકેન્ડ વિચ ઇઝ એક્સપેક્ટેડ ઓવર ધ નેક્સ્ટ 2 days. આભાર મયુરેશજી આપનો અને જય આપનો અમારી સાથે જોડાવા બદલ. તો જુઓ આજે બજારની અંદર આપણને જે સ્પેશિયલ સેશન જોવા મળ્યું એમાં થોડો આજે ઘટાડો આવતો જોવા મળ્યો છે. 21,600ની નીચે માર્કેટ બંધ થતા દેખાયા છે. હવે આપણે ફરી એક વખત મંગળવારે મળીશું, ત્યારે માર્કેટની ચર્ચાને આગળ વધારીશું. પરંતુ સોમવારે જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એ દિવસે પણ અમે તમારી સાથે જોડાશું અને અયોધ્યાથી જે પણ કંઈ અપડેટ આવશે એ પણ અમે તમને આપતા રહીશું. અને સમગ્ર દિવસ આપણે એક્સપર્ટ અને બીજા સાધુ સંતો પણ જોડાશે જેમની સાથે રામલલ્લાની પ્રતિષ્ઠાના મહોત્સવની આપણે ઉજવણી કરીશું. પરંતુ હાલ સમય થયો છે એક નાનકડી રજા લેવાનો, તો આપ આગળ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.